नमस्कार विद्यार्थी मित्रों, तमे निहाळी रह्या छो डीसी मशीन एंड ट्रांसफॉर्मर चैप्टर नंबर 2 डीसी जनरेटर। मित्रों, आगळना लेक्चर्स में आपणे जोयुं डीसी शंट अने सीरीज बन्ने जनरेटरो कई रीते बनेला छे, त्यां वोल्टेज अने करंट नो बिहेवियर केवुं होय छे अने कई कई जग्याए तेमनो उपयोग थाय छे तेना विशेनी संपूर्ण माहिती लीधी। जो हजी पण तमे जो आ चेनल में नवा हो अने वीडियो ना निहाळ्या होय तो आगळना वीडियो निहाळी लेजो, जेथी तमने आवनारा वीडियोसनी समजण सरखी रीते पड़ती रहे। मित्रों, तो आजनो आपणो टॉपिक छे कम्पाउंड जनरेटर। कम्पाउंड जनरेटरना मुख्यत्वे बे भाग छे। मित्रों, आ जे कम्पाउंड छे ने, कम्पाउंडनो मतलब ए थाय के भेगू करवू, एटले आपणे शंट अने सीरीज आम बन्ने फील्डनो उपयोग आमां थशे। अत्यार सुधी आपणे जनरेटर जोया तो शंट जनरेटरनी अंदर केवुं हतुं, एक शंट फील्ड हतुं ने आर्मेचर वाइंडिंग हती। सीरीज जनरेटर जोयुं, एमां सीरीज फील्ड हतुं अने आर्मेचर वाइंडिंग हती। ज्यारे कम्पाउंड जनरेटरनी अंदर बन्ने फील्ड जोवा मळशे, शंट फील्ड अने सीरीज फील्ड अने आर्मेचर वाइंडिंग। आम त्रण प्रकारनी वायरिंगो आपणे अंदर जोवा मळशे अने कम्पाउंड जनरेटरना बे भाग छे, क्युम्युलेटिव कम्पाउंड अने डिफरेंशियल कम्पाउंड। આમ બે ભાગોથી તે અલગ પડે છે। બંને જનરેટર વિશે આપણે સંપૂર્ણ માહિતી લેશું અને બંને જનરેટરનો ઉપયોગ ક્યાં થાય છે તે પણ નિહાળીશું। તો ચલો મિત્રો, પહેલું જે જનરેટર છે ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર। બે ભાગોમાંથી પહેલું ભાગ છે ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર। આ પ્રકારનું જે જનરેટર છે, બરાબર છે, તેની જે વાઇન્ડિંગોના કનેક્શન છે તે સૌ પ્રથમ આપણે નિહાળીશું। આર્મેચર વાઇન્ડિંગ જે એઝ યુઝ્યુઅલ આગળના આપણે વિડીયોઝમાં લેક્ચર્સમાં જોયું તેવી રીતે આર્મેચર વાઇન્ડિંગ છે, બંને બ્રશ કનેક્ટેડ છે, પ્લસ અને માઇનસ આર્મેચરમાંથી જે કરંટ બહાર નીકળે છે તે કરંટ કયો છે, IA છે। અને બે ફિલ્ડની આપણે વાત કરી હતી, શંટ ફિલ્ડ અને સિરીઝ ફિલ્ડ। તો મિત્રો, આપણે જાણીએ છીએ કે શંટ ફિલ્ડ એટલે સમાંતર, તો સમાંતર આપણે એક ફિલ્ડ આવી રીતે કનેક્ટ કરેલું છે, બરાબર છે। તો આ ફિલ્ડ થઈ ગયું આપણું શંટ ફિલ્ડ અને લોડની સિરીઝમાં આપણે સિરીઝ ફિલ્ડ કનેક્ટ કરેલું છે જે આયરન આપણું, બરાબર છે। આમ બંને ફિલ્ડ વિશે આપણે ઓલરેડી આગળના લેક્ચર્સમાં ચર્ચા કરી લીધી છે કે કઈ રીતે એને કનેક્ટ કરવાનું છે। હવે આકૃતિમાં જેવી રીતે દેખાય છે કે શંટ ફિલ્ડ અને સિરીઝ ફિલ્ડ આ બંને પાસે જે કરંટ ડ્રો થાય છે, એટલે કે આર્મેચર કરંટ જે નીકળે છે તે આ જંકશન પોઈન્ટથી બે અલગ અલગ રસ્તાઓમાં ડિવાઈડ થાય છે। તો આ બાજુ જતો જે કરંટ છે તે આપણો શંટ ફિલ્ડનો કરંટ છે, આ બાજુ જે કરંટ જાય છે તે સિરીઝ ફિલ્ડનો કરંટ સાથે લોડ કરંટ પણ છે, બરાબર છે। એટલે કે જો અહીંયા આપણે એમ કહીએ કે સિરીઝ ફિલ્ડનો કરંટ બરાબર લોડ કરંટ, એમ કહી શકાય, કારણ કે સિરીઝ ફિલ્ડ અને લોડ આ બંને સિરીઝમાં કનેક્ટેડ છે, એટલે સિરીઝ ફિલ્ડનો કરંટ અને લોડ કરંટ, નોટ ડાઉન કરજો મિત્રો, આ બંને કરંટ સરખા હશે। એટલે જો કિર્ચોફ્સનો લો આપણે લગાવવો હોય મિત્રો, તો આ જંકશન પોઈન્ટ ઉપર આપણે કિર્ચોફ્સનો લો કેટલો થાય, તો IA જે અંદર આવે છે કરંટ તે બરાબર ISH શંટ ફિલ્ડનો કરંટ વત્તા IL। IL લખો કે ISC લખો, બંને સરખા જ છે, બરાબર છે મિત્રો। તો આવી રીતે એનું કરંટનું ડિસ્ટ્રીબ્યુશન થશે। હવે જો વોલ્ટેજની વાત કરીએ મિત્રો, તો વોલ્ટેજમાં આમાં બે પ્રકારના બિહેવિયર જોવા મળશે આપણે, કે શંટ ફિલ્ડ પાસે જે વોલ્ટેજ હશે અને આર્મેચર ફિલ્ડ પાસે જે વોલ્ટેજ હશે એ બંને વોલ્ટેજ કેવા હશે, સરખા હશે, કારણ કે બંને પેરેલલ કનેક્ટેડ છે। એટલે જે EMF અહીંયાથી ઇન્ડ્યુસ થશે, બરાબર છે, એ EMF અને અહીંયા કને આર્મેચર પાસે જે ડ્રોપ થશે તે, એના સિવાયનો જે EMF હશે તે પાછું વળી અહીંયા ડ્રોપ થશે સિરીઝ ફિલ્ડ પાસે। તો સિરીઝ ફિલ્ડ પાસે જે EMF ડ્રોપ થાય છે, વોલ્ટેજ ડ્રોપ થાય છે, તે કેટલો હશે, તો કરંટ બરાબર, તો કરંટ તો આપણે જાણીએ છીએ કે IL કરંટ છે કે ISC લખો, અને રેઝિસ્ટન્સ છે RAC, તો આના બરાબર શું ડ્રોપ થશે, અહીંયા વોલ્ટેજ ડ્રોપ થશે, અને બાકી જે વોલ્ટેજ બચશે તે આપણા ટર્મિનલ ઉપર મળતો વોલ્ટેજ V બની જશે, બરાબર છે મિત્રો। તો આ થયું ક્યુમ્યુલેટિવ, બરાબર છે। એની અંદર જે ક્યુમ્યુલેટિવમાં કેવું છે કે આ વાઇન્ડિંગ જે છે એ એકદમ સીધી ડ્રો કરેલી છે, આ જે સિરીઝ ફિલ્ડની વાઇન્ડિંગ છે તેના પરથી જ એના ક્યુમ્યુલેટિવ કે ડિફરન્શિયલની ઓળખાણ થતી હોય છે મિત્રો।
હવે એની ઇક્વેશનની આપણે જો વાત કરીએ તો ઓલરેડી આપણે જે વાત કરી તેવી રીતે કે ઈએમએફ જે ઇન્ડ્યુસ થાય છે તે ઈએમએફ બરાબર શું થશે, અહીંયાથી ઈએમએફ નીકળ્યું જનરેટર પાસેથી, સોરી મિત્રો નાનકડી ફિગર કરી લઈએ એટલે આકૃતિ સાથે તમને ઇક્વેશન સમજણ પડી જાય. હા ચલો મિત્રો, હવે જુઓ તમે જે ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે આર્મેચર પાસેથી ઈએમએફ ઇન્ડ્યુસ થાય છે તે ઈએમએફ કોના બરાબર બનશે, અહીંયાથી નીકળતો ઈએમએફ એટલે ચલો કે ચોપ્સના વોલ્ટેજ લો પ્રમાણે ટોટલ ઈએમએફ નીકળે છે ઈ બરાબર, આપણે મળે છે વોલ્ટેજ ક્યાં, ટર્મિનલ ઉપર, તો ટર્મિનલ ઉપર મળતો વોલ્ટેજ વી વત્તા ક્યાં ક્યાં ડ્રોપ થશે, તો પહેલો તો આર્મેચર પાસે જ વોલ્ટેજ ડ્રોપ થશે, તો એ વોલ્ટેજ ડ્રોપ કેટલો હશે, તો આઈ એ આર એ બરાબર વોલ્ટેજ ડ્રોપ થશે. પછી વોલ્ટેજ ડ્રોપ ક્યાં થશે, સિરીઝ ફિલ્ડ પાસે, તો સિરીઝ ફિલ્ડ પાસે થતો વોલ્ટેજ ડ્રોપ બરાબર આઈ એસ ઈ આર ઈ થાય, બરાબર છે મિત્રો. તો આમ જો જોઈએ તો આપણને ઇક્વેશન આપણને આ મળી જશે, અહીંયા આ ઇક્વેશન આપણને મળશે, અહીંયા જે તમે જોઈ રહ્યા છો તે ઇક્વેશન, બરાબર છે મિત્રો. તો આ જે ઇક્વેશન મળે છે તે કિર્ચોફ્સના વોલ્ટેજ લો પ્રમાણે મળે છે. આ થઈ ગયું આપણું ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ, કારણ કે આ બંનેની અંદર વાઇન્ડિંગમાં જોશો ને આપણે મિત્રો, તો આપણને બંને વાઇન્ડિંગનો ભેગું છે બરાબર, જે ફ્લક્સ જે જનરેટ થાય છે કે ધારો કે અહીંયા ટોટલ જનરેટ થતું ફ્લક્સ ફાય જે છે તે કેના બરાબર છે, તો શન્ટ ફિલ્ડમાં જનરેટ થતું ફ્લક્સ વત્તા સિરીઝ ફિલ્ડમાં જનરેટ થતું ફ્લક્સ, કારણ કે બંનેના જે કરંટની ડાયરેક્શન છે એ બંને સેમ છે, કારણ કે તમે જોઈ શકો છો એવી રીતે સેમ, એટલે મતલબ કે બંને સરખી છે, એના કારણે જે ફ્લક્સ જનરેટ થાય છે બે કેવા હશે, સમાન થશે, એટલે બંનેનો સરવાળો કોના બરાબર થશે, તો ટોટલ જનરેટ થતા ફ્લક્સ બરાબર થશે, એટલે બંનેનું શું થાય છે, ક્યુમ્યુલેટિવ થાય છે, એટલા માટે જાણે ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ જનરેટર કહેવામાં આવે છે. હવે મિત્રો આપણે નિહાળી ડિફરન્શિયલ કમ્પાઉન્ડ જનરેટર, ડિફરન્શિયલ કમ્પાઉન્ડ જનરેટર આની અંદર કેવું છે કે જે સિરીઝ ફિલ્ડ છે ને એ ઊંધું છે મિત્રો. આપણે મિત્રો જોયું આગળ કે જે આપણે સિરીઝ ફિલ્ડ અહીંયા તમે જોયું હતું એ કેવું હતું, સેમ ડાયરેક્શનમાં આપણે લોડ સાથે જોયેલું હોય, પણ હવે જે આપણે જોઈએ છીએ ને એમાં ફક્ત ફરક શું છે ફિગરમાં, કે ઊંધી ડાયરેક્શન બતાવેલી છે, પહેલો વાયર્સ આવી બાજુ જાય અને વાઇન્ડિંગ આવી રીતે ઊંધી બતાવેલી છે, ને પાછી આપણે નોર્મલ તો એમ થાય કે જો આ વાયરને આપણે સીધા કરી દઈએ તો શું ફરક થાય, તે આ સીધો કરી દઈએ વાયરને તો શું ફરક થાય, પણ મિત્રો એ ફરક એનો નથી, ફરક છે એના ફ્લક્સની ડાયરેક્શનનો. જો વાયર અત્યારે જેમ ફિગરમાં બતાવેલું છે તેવી રીતે આવી રીતે વાયર આવે છે તો શું થાય છે, જે ફ્લક્સ જનરેટ થાય છે વાઇન્ડિંગમાં, આ વાઇન્ડિંગ છે એમાં ફ્લક્સ જનરેટ થાય છે, તે આવતો કરંટ આ બાજુ હોવાથી ફ્લક્સ જે છે એની ડાયરેક્શન આવી છે જનરેટ થવાની, ફ્લક્સની ડાયરેક્શન બરાબર છે. તો ફ્લક્સની ડાયરેક્શન કેવી ઉલટી થાય છે, એટલે જે આપણે શન્ટ ફિલ્ડ અને સિરીઝ ફિલ્ડ બંનેમાં જોવા મળતી હતી આગળના આપણે ટોપિકમાં ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડમાં, તેનાથી અમારે વિપરીત જોવા મળે છે. એટલા માટે ફ્લક્સ કેટલું થશે, ફ્લક્સ ફાય બરાબર શન્ટ ફિલ્ડમાં ઉત્પન્ન થતું ફ્લક્સ ઓછા સિરીઝ ફિલ્ડમાં ઉત્પન્ન થતું, કારણ કે અહીંયા સિરીઝ કરંટ જે છે આપણો એ ઊંધી ડાયરેક્શનમાં ડ્રો થાય છે, એના માટે કરંટ અને ફ્લક્સ બે ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ હોય છે, કારણ કે જેમ કરંટનું બિહેવિયર હશે તેવું જ એનું ફ્લક્સનું બિહેવિયર હશે, એટલા માટે સિરીઝ ફિલ્ડનો ફ્લક્સ એની નેગેટિવ ડાયરેક્શનમાં, એટલે બંનેની જો બાદબાકી કરીએ આપણે તો આપણને એનું મેઇન ફ્લક્સ મળે છે, બરાબર છે. હવે આ જે મશીનો છે તેની અંદર શું હોય કે જેમ જેમ અહીંયા લોડ વધતો જાય, જેમ જેમ લોડ વધે છે તેમ આ જે સિરીઝ ફિલ્ડ છે ને, સિરીઝ ફિલ્ડ એ વધશે બરાબર છે. આ સિરીઝ ફિલ્ડ શું થશે, કારણ કે આની અંદર આવતો કરંટ તો કેવો હોય, એની કરંટનું મેગ્નિટ્યુડ તો સરખું જ હશે ને, કારણ કે મિત્રો આપણે જાણીએ છીએ કે આઈ એલ બરાબર શું થાય છે, અહીંયા આઈ એસી થાય છે, એટલે જો આ કરંટ વધશે તો શન્ટ ફિલ્ડનો કરંટ વધશે, અને શન્ટ ફિલ્ડનો કરંટ વધશે તો શન્ટ ફિલ્ડની અંદરથી ઉત્પન્ન થતું ફ્લક્સ પણ વધશે, એટલે કે શન્ટ ફિલ્ડમાં ફ્લક્સ કયું હોય, ફાય એસી. તો ફાય એસી જો વધી જશે ને મિત્રો, તો આપણે આ ઇક્વેશન પ્રમાણે જે મેઇન ફ્લક્સ છે તે કેવું થશે, ઘટી જશે, કારણ કે મેઇન જે સિરીઝ ફિલ્ડનું ફ્લક્સ છે ફાય એસી એ ક્યાં છે, નેગેટિવ પાર્ટમાં છે, એટલે જો આની અંદર વધારો થાય તો મેઇન ફ્લક્સમાં શું થશે,
घटाड़ो थशे। एटले आगळना आपणे जे टॉपिक में जोयुं क्युम्युलेटिव कम्पाउंड, त्यां केवुं थाय छे के जेम जेम लोड वधतो जाय छे तेम आनी अंदर उत्पन्न थतुं फ्लक्स केवुं थाय छे, वधतो जाय छे। कारण के क्युम्युलेटिव जे फ्लक्स छे फाय ए केना बराबर छे, तो शंट फील्ड करंट अने सीरीज फील्ड करंटना सरवाळा बराबर हतो, क्यां हतो? क्युम्युलेटिव कम्पाउंडमां। जे अहींया फरक शुं छे કે ડિફરન્સિયલ કમ્પાઉન્ડમાં સિરીઝ ફિલ્ડનો ફ્લક્સ ઊંધું છે, એટલા માટે જો કરંટ લોડ કરંટ વધે છે, લોડ કરંટ અહીંયા આવતો જે લોડ કરંટ છે એમાં વધારો આવશે, તો શન્ટ ફિલ્ડની અંદર ઉત્પન્ન થતું ફ્લક્સ વધી જશે। એના કારણે આ ઇક્વેશનથી આપણે એમ જાણી શકીએ છીએ કે મેઇન ફ્લક્સ જે છે ત્યાં ઘટાડો થાય છે, બરાબર છે। એટલે વધારે લોડની અંદર આપણે શું થશે, વધારે લોડમાં ડિફરન્સિયલ કમ્પાઉન્ડ જનરેટરમાં મેઇન ફ્લક્સ છે એ ઓછો જનરેટ થશે, બરાબર છે મિત્રો। તો આમ આપણે બે ડાયરેક્શન આપણે કરી શકીએ છીએ અલગ અલગ। હવે આના સિવાય કમ્પાઉન્ડ જનરેટર જે છે ને તેના બે પ્રકારો છે। આપણે મેઇન આપણે તો જોઈ લીધા કે કમ્પાઉન્ડ જનરેટરના કયા, ડિફરન્સિયલ કમ્પાઉન્ડ અને ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ છે, પણ આના કનેક્શનની દ્રષ્ટિએ પણ એના બે પ્રકારો થાય છે, જે છે લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ। મિત્રો અત્યાર સુધી જે આપણે કન્ફ્યુઝ ના થજો, મિત્રો અત્યાર સુધી આપણે જે નિહાળી રહ્યા છીએ તે શું છે, કમ્પાઉન્ડ જનરેટર જ નિહાળી રહ્યા છીએ। કમ્પાઉન્ડ જનરેટરના બે પ્રકાર છે, ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ અને ડિફરન્સિયલ કમ્પાઉન્ડ। આ બંને જે જનરેટર છે તે બંનેના ફક્ત સિરીઝ ફિલ્ડની વાઇન્ડિંગના એકોર્ડિંગ ટુ બંનેના અલગ અલગ ભાગો પડેલા છે। જે આપણે લેક્ચરમાં જોયું કે સિરીઝ ફિલ્ડ જો ઊંધું હોય તો એ ડિફરન્સિયલ બની જાય છે, અને જો એક સરખો સીધી દિશામાં હોય તો એ ક્યુમ્યુલેટિવ બની જાય છે। ડિફરન્સિયલનો મતલબ શું થાય કે ઊંધું કરવું, બરાબર છે, એટલે કે ઊંધી દિશામાં આવે છે ડિફરન્સ એમાં થવું। એટલે બંનેના ફ્લક્સમાં પણ કેવું હોય, ડિફરન્સ કરીએ શન્ટ ફિલ્ડનો અને સિરીઝ ફિલ્ડનો અને ટોટલ મેઇન ફ્લક્સ જે છે તે બતાવવામાં આવે છે। તો હવે મિત્રો આપણે જે બીજા પ્રકારની વાત કરી રહ્યા હતા તે એના કનેક્શનની દ્રષ્ટિએ, એટલે આપણે જે શન્ટ ફિલ્ડ યુઝ કર્યું છે તેનું કનેક્શન આપણે કઈ જગ્યાએ કરીએ છીએ તેના ઉપરથી મુખ્યત્વે એના બે ભાગો પડે છે। જે બે ભાગો કયા છે, લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ। તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીશું, કારણ કે અમે છે ને નાના નાના વિડીયો બનાવીએ છીએ, એનું એક રીઝન એ છે કે તમને જોવાની ઈચ્છા થાય। મિત્રો બહુ મોટા વિડીયો હશે તો તમે જોતા નથી એવું અમને જાણવા મળી રહ્યું છે, તો ખાસ કરીને મિત્રો નાના વિડીયો છે એમ સમજી અને તમે વિડીયો અધૂરા ના જોજો, વિડીયો પૂરા જોજો જેથી તમને સંપૂર્ણ માહિતી મળે। અને તમને જો હજુ પણ ખબર ના પડતી હોય તો કમેન્ટ બોક્સની અંદર જરૂરથી રિપ્લાય કરજો, સમય મળતા તમને તમારા પ્રોબ્લેમના સોલ્યુશન આપીશું। તો આશા રાખું છું કે તમને મિત્રો કમ્પાઉન્ડ જનરેટરની અંદર ખ્યાલ પડી ગયો હશે, અને જે અત્યારે આપણે જાણ્યું ડિફરન્સિયલ કમ્પાઉન્ડ અને ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ એ બંને શ્યોર થઈ ગયા હશે અને એના વિશેના સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે। હવે આવતા લેક્ચરની અંદર મિત્રો આપણે બે નવા જનરેટર એટલે કે કમ્પાઉન્ડ જનરેટરના જ બે ભાગો, લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ, આ બંને વિશે આપણે અભ્યાસ કરીશું। તો ફરી મળીશું મિત્રો, ધન્યવાદ।